And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અગેન નાનકડો એવો પણ ઇન્ફોર્મેટિવ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં બિલકુલ પણ ના ભૂલતા મને ફોલો કરવાનું. વેધર છે એકદમ રેઇની અત્યારે. તમારા લોકોના સિટીમાં વરસાદ આવે છે કે નહીં જરૂરથી મને કમેન્ટ કરજો. તો આજનો જે વિડીયો છે એ છે ટોટલી ઇન્ફોર્મેટિવ. લાઈક યુએસએમાં દર વર્ષે કારનું જે ટેગ હોય એને રિન્યૂ કરવામાં આવતું હોય છે. એની રિન્યૂની પ્રોસેસ કેવી રીતના હોય છે, ક્યાંથી એનું ટેગ કઢાવવામાં આવતું હોય છે, એ બધું જ હું તમારા લોકોની હારે આ વિડીયોમાં શેર કરવાની છું. તો દર વર્ષે જ્યારે તમે અહીંયા કાર લ્યો ને ત્યારે દર વર્ષે તમારે ટેગ રિન્યુઅલ આવતું હોય છે. એ જ્યારે ગાડી કેના નામની છે ને એનો જ્યારે બર્થડે આવતો હોય ને ત્યારે આ ટેગિંગની પ્રોસેસ કરવામાં આવતી હોય છે. તો જિગ્નેશનો બર્થડે જૂનમાં છે તો એક લેટર પણ આવી જતો હોય છે, આવી જાય છે રાઈટ લેટર જિગ્નેશ? આપણને યાદ દેવડાવી દેતા હોય કે તમારે ટેગ 3 મહિના પહેલા આવે છે રાઈટ? હા, 3 મંથ પહેલા આવી જતો હોય છે એક લેટર. તો કે હવે તમારે ટેગ રિન્યુઅલ આવી ગયો છે અને તમારે કરવાનું છે એવી રીતના. તો પછી આપણે ટેગ કઢાવવા માટે જવું પડતું હોય છે. તો હવે તમે જોજો આગળ વિડીયોમાં. તો અત્યારે હું તમારા લોકોની હારે સ્ક્રીન ઉપર શેર કરી રહી છું અમારે લોકોને જે વ્હીકલ રજિસ્ટ્રેશન એક્સપાયરિંગ જ્યારે થવાનું હતું ત્યારે મેલ આવ્યો હતો તે. તો આવી રીતના એ લોકોનો મેલ પણ આવી જતો હોય છે. અને સૌથી સારું છે એ લોકોએ 3 આપણને ઓપ્શન આપ્યા હોય છે. ઓનલાઈન છે, પછી આપણે કંઈ સેન્ટરે જઈ શકીએ, અધરવાઇઝ એ લોકોની ઓફિસે જઈને આપણે કરાવી શકીએ. તો આ વર્ષે અમે અત્યારે એને ઓફિસે તો નહોતા ગયા, અમે ક્રોગરમાં ગયા હતા. અને ક્રોગરમાં એ લોકોએ મશીન રાખ્યા છે ટેગ રિન્યુઅલના. તો અમે ત્યાં જઈને જ આજે કરાવવાના છીએ. તો તમારી મીન્સ કે ઘરની આસપાસ કોઈ ક્રોગર મોલ હોય ને ત્યાં એ લોકોએ આવી રીતના મશીન્સ એ લોકોએ રાખેલા છે. ત્યાં જઈને તમે ટેગ રિન્યુઅલને તમે કઢાવી શકો છો. તો હવે એ કેવી રીતના છે હું તમારા લોકોની હારે પ્રોસેસ હમણાં શેર કરીશ. તો જોઈ શકો છો અહીંયા એક આ મશીન એ લોકોએ અહીંયા રાખ્યું છે. તો એની અંદર બધી લોકો આપણને ડિટેલ પૂછતા છે, એમાં આપણે બધી નાખતી જવાની. ખૂબ જ ઇઝી હતું. અમે આ ફર્સ્ટ ટાઈમ કર્યું હતું કારણ કે ઘણી વખત એડ્રેસ ચેન્જ હોય ને તો આપણે ઓફિસે જવું જ પડતું હોય છે. તો આ વખતે અમારે એડ્રેસ ચેન્જ તો નહોતું, તો અમને ખૂબ જ સારું પડ્યું હતું. અને ઓનલાઈન પણ તમે કરી શકતા હો છો. તો અહીંયા આપણે લાઇસન્સને સ્કેન કરવાનું હોય છે. તો મીન્સ કે અહીંયા છે ને એવું છે કે SSN ને લાઇસન્સ નંબર ઉપરથી તમને બધું જ ડિટેલ મળી જતી હોય છે. તો SSN શું હોય છે એનો પણ તમારે લોકોને જો વિડીયો જાણવો હોય ને કે જોવો હોય ને તો જરૂરથી મને કમેન્ટ કરજો, હું એ પણ લઈને આવીશ. અને અહીંયા આવી રીતના એ લોકોએ મશીન મૂકેલા છે. તો ત્યાં જે આવતું જતું હતું ને સ્ક્રીન ઉપર એવી રીતના બસ કરતું જવાનું. અને આજનો જે ચાર્જ હતો ને તે $20 થયો હતો. તો યસ, ટેગ રિન્યુના એ લોકોએ $20 લીધા હતા. અને અહીંયાથી આપણે કાર્ડ પેમેન્ટ કરી દેવાનું. ખૂબ જ સારું લાગ્યું અમને. અમે આ ફર્સ્ટ ટાઈમ કર્યું હતું તો વિચાર્યું ચલો આજે હું તમારા લોકોની હારે પણ શેર કરું. કારણ કે જેટલા લોકો USA આવવાના હોય ને એ લોકોને ખૂબ જ સારું પડે આવું બધું જો આપણે શેર કરીએ ને. તો મારો તમને વિડીયો થોડો પણ ગમ્યો હોય ને તો શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો અહીંયા ક્રેડિટ અને ડેબિટ બંને કાર્ડ એ લોકો લેતા હતા. તો બસ અહીંયાથી ને એ લોકો સ્ક્રીન પર બધું મેન્શન કરતા જતા હતા. અહીંયાથી ને બ્લિંકિંગ થવા માંડી ગઈ. તો અહીંયાથી ને ટેગ આવી જવાનું હતું. તો જોઈ શકો છો આ છે ટેગ. હવે એ આપણે અહીંયાથી ને લઈ લીધું. અને હવે આવશે આપણી રિસિપ્ટ આવશે. તો હવે આપણે રિસિપ્ટને પણ આપણે લઈ લઈશું કારણ કે એ લેવી પણ ખૂબ જ જરૂરી છે. અને આનો મેં તમને જેમ રીતના કહ્યું એનો ચાર્જ થયો હતો $20. તો આવી રીતના જે નંબર પ્લેટ હોય ને ત્યાં આવી રીતના હોય છે ટેગ. તો એને આપણે ચેન્જ કરવાનું હોય દર વર્ષે.
તો આ જે નવું ટેગ આવ્યું ને એનું છે, અને એની પ્રોસેસ કેવી રીતના હોય છે એ પણ મેં વિડીયોમાં તમારા લોકોની હારે શેર કર્યું. કેવો લાગ્યો વિડીયો જરૂરથી મને કમેન્ટ કરજો. તો હવે આ જે સ્ટીકર છે ને એને આપણે હમણાં મેં તમને જે પ્લેટ દેખાડી હતી ને ત્યાં આપણે લગાડીશું. અને આ જે સ્ટીકર હોય છે ને તેને આપણું જે જૂનું હોય ને એની ઉપર જ આપણે સ્ટીક કરી દેવાનું હોય છે. અને પછી આપણી જે પ્લેટ હોય એ આપણે ફિટ કરી દેવાની. દેખાડી દે પપ્પા ત્યાં સુધીમાં આપ ફિટ કરી દે. ઓકે ચાલ બબલ કરીને દેખાડી દે. મેં આ વિડીયોની પહેલાં ઘણા જ બધા ઇન્ફોર્મેટિવ વિડીયો મેં તમારા લોકોની હારે શેર કર્યા છે કે અહીંયા નોટરાઇઝ ડોક્યુમેન્ટને કેવી રીતના કરવાના, અહીંયાની પોસ્ટ ઓફિસને બધું જ મેં તમારા લોકોની હારે શેર કર્યું છે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની યારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર. મીશુ તાર બાય બાય કરવું છે? હે બાય બાય કરો કરો.